સમગ્ર ગુજરાતમાં ચૂંટણીનો રંગ જામ્યો છે ત્યારે આજ રોજ પ્રાંતિજ ખાતે પંજાબના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સ્ટાર પ્રચારક ભગવાન માન દ્વારા ભવ્ય રોડ શો યોજવામાં આવ્યો હતો. આ રોડ શો દરમિયાન પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનનું આમ આદમીના પાર્ટીના કાર્યકરો દ્વારા ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું અને એક મોકો આમ આદમી પાર્ટીને આપવા અપીલ કરી પંજાબના મુખ્યમંત્રી દ્વારા પ્રાંતિજના આમ આદમી પાર્ટીના ઉમેદવાર અલ્પેશ પટેલના સમર્થનમાં રોડ શો યોજવામાં આવ્યો હતો. તો રોડ શોમાં શહેરીજનોનો અભિવાદન ઝીલ્યો હતો તેમજ વિધાનસભાની ચૂંટણીમાં એક મોકો આમ આદમી પાર્ટીને આપવા અપીલ પણ કરી હતી. આપનું ટાર્ગેટ ગુજરાત છે, ગુજરાત વિધાનસભાની ચૂંટણીને લઈ ભાજપ કોંગ્રેસ અને હવે આપણા દિગ્ગજ નેતાઓ રાજ્યમાં આવીને ચૂંટણીની સભાઓ રેલીઓ અને ભવ્ય રોડ શો કરી રહ્યા છે. તે દિશામાં આપનું ટાર્ગેટ ગુજરાત છે. દિલ્હી પંજાબ સર કર્યા બાદ હવે આપના શિરે એક મોટી જવાબદારી છે. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ અને પંજાબના સીએમ ભગવંત માનનું ગુજરાતમાં રોડ શો યોજી રહ્યા છે. આપના ઉમેદવાર અલ્પેશ પટેલને જંગી બહુમતીથી જીતાડવા આહવાન કર્યું. આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં દિલ્હી અને પંજાબમાં કરેલા વિકાસના કામોનું મોડલ આગળ કરીને ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે, જે અન્વયે આજે સાબરકાંઠાના પ્રાંતિજમાં પંજાબના સીએમ ભગવંત માન દ્વારા રોડ શો યોજવામાં આવતા મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. ડીજે સાથે ગાડીઓ તેમજ આમ આદમી પાર્ટીના સમર્થકો મોટી સંખ્યામાં જોડાયા હતા. તો આ પ્રસંગે ઉપસ્થિત પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને આમ આદમી પાર્ટીના ઉમેદવાર અલ્પેશ પટેલને જંગી બહુમતીથી જીતાડવા માટે આહવાન કર્યું હતું. તો આ પ્રસંગે ધર્મેન્દ્રભાઈ પટેલ, હિતેન્દ્રસિંહ, સુરજસિંહ, સાવન, દેવાંગભાઈ પટેલ, જીતેન્દ્રભાઈ પટેલ, ભાનુસિંહ, સ્નેહલભાઈ પટેલ, કનુસિંહ ચૌહાણ, ગુલાબસિંહ ઉપસ્થિત રહ્યા હતા. જીલ રાવલ, ZSTV પ્રાંતિજ. परिवर्तन की लहर चल रही है. कल वाले फेज में भी आम आदमी पार्टी बहुत मेजोरिटी से जीत रही है. 5 तारीख वाले में भी जीत रहे हैं. लिख के दिया हुआ हमने कि लोग 27 साल पुराने सिस्टम से पीछा छुड़वाना चाहते हैं. आम आदमी पार्टी सर्वे में नहीं आती, सरकार में आती है. और इनसे जरूर पूछ लेना बाद में, कोई लालच देके तो नहीं लेके आए हम. बिजली के बिल दिखाए 0. गुजरात में आए हो, कोई दिक्कत हुई आपको? नहीं जी, प्यार ही मिला है यहाँ तो. जब आए गुजरातियों का इतना प्यार मिला, पूरी जिंदगी नहीं भूल पाएंगे. आप गुजरातियों को क्या बोलना चाहते? मैं गुजराती 6.5 करोड़ गुजरातियों को कहना चाहता हूँ आपके जरिए. 27 साल हो गए, हर साल तो पेड़ भी पत्ते बदल लेता है. इस बार बदलो, क्योंकि पहले विकल्प नहीं था, अब विकल्प आ गया है. अच्छे स्कूल बनेंगे, अस्पताल बनेंगे, बिजली फ्री होगी, इंफ्रास्ट्रक्चर होगा, सड़कें बनेंगी, रोजगार मिलेंगे, पेपर नहीं फूटने देंगे. 27 वर्ष थी आपने घर में एक छोकरू मोटू करिए અને કંઈ કામ ના કરે તો આપણને દુઃખ થાય ને. એ જ રીતે ભારત ગુજરાતમાં 27 વર્ષથી ભાજપની સરકાર છે, તો જનતા દુઃખી છે, પ્રતાડિત છે. એટલે તો આટલો માહોલ છે, બદલાવા માંગે છે જનતા. તો આ વખતે પરિવર્તન નક્કી છે. આમ આદમી પાર્ટીનું જાડું આવ્યું છે અરવિંદ કેજરીવાલજીનું. સફાઈ કરશે, સફાઈ બધી રીતે બધે ખૂણેથી કરશે, અને ભ્રષ્ટાચારની પૂરેપૂરી સફાઈ થવાની એ નક્કી છે આ વખત. પ્રાંતિજ વિધાનસભાના વિધાનસભાની જનતા ખૂબ મોંઘવારીનો માર સહન કરી રહી છે. ભ્રષ્ટાચાર સતાવે છે, તાનાશાહ સતાવી રહ્યો છે. તો આ વખતે પ્રાંતિજમાં પરિવર્તન નક્કી છે, કારણ કે આ વખતે ઉમેદવારો પણ પ્રાંતિજની જનતાને નમાલા મળ્યા છે. તો ઉમેદવારી તરીકે હું એમ કહું છું પ્રાંતિજની જનતાને કે આ વખતે એક મોકો અમને આપો. તો એક મોકો આપશો તો તમને 5 વર્ષ એવું કામ કરાવીને બતાવીશું કે બીજી વખત તમને એક મોકો નહીં માગીએ.